રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં જૂના પોરબંદર બાયપાસ રોડ પર કૃષ્ણ કઈ કોઇલ મિલ પાસે આવેલા સીઆરએમ હોટલ સામે જાહેર રોડ પર સારા જાહેર પોલીસનો કોઈપણ જાતનો ડર રાખ્યા વગર ભાયાભાઈ નારાયણભાઈ ગાગલિયા અને આરોપીઓ વિજય કરશન સોલંકી તથા તેના પિતા કરશનભાઈ હર્ષિભાઈ સોલંકીએ કુહાડી તથા લાકડી વરે મારી નાખવાના ઈરાદે 27 જેટલા ઘા મારીને જીવલેણ હુમલો કર્યો હતો. ત્યારબાદ તેઓએ જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના ઈસરા ગામે તથા બામસણા ઘેર ખાતે આશરો લીધો હતો. મારામારીના આરોપીઓને આશરો આપેલા બંને આરોપીઓ પણ ઝડપાયા હતા. આ બંને આરોપીએ બંને જગ્યાએથી આરોપીએ પોતાનો મોબાઈલ સ્વિચ ઓફ કરી નાખ્યો હતો, જેથી આરોપીઓને પકડવા માટે મુશ્કેલ થયેલ. પરંતુ ત્યારબાદ ખાનગી બાતમીદારો તેમજ ટેકનિકલ વિજિલન્સના આધારે નવસારી જિલ્લાના શીખલી ગામેથી આ બંને આરોપીઓને પકડી પાડવામાં આવ્યા હતા. આરોપીઓ મારી નાખવાના ઈરાદાથી જ આ કૃત્ય કરેલ હોય અને મરેલો સમજી 16 આરોપીઓ ભાગી ગયા હતા. જે ઇજાગ્રસ્ત ભાયાભાઈ ગાગલિયા હાલ અમદાવાદ સિવિલ હોસ્પિટલ ટ્રોમા સેન્ટરમાં આઈસી વિભાગમાં સારવાર હેઠળ છે. આજરોજ નવસારી જિલ્લાના ચીખલી ગામેથી આરોપીઓની ધરપકડ કરી 300 હાથની કલમ લગાડી ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રુધો અહેવાલ, દિને ચંદ્રવાડિયા, ઉપલેટા. વિજય કરશનભાઈ અને કરશનભાઈ હર્ષિભાઈ નાઓએ કુહાડી અને ફરસીના ઘા મારી અને માણસને મૃત મરી જાય એ રીતના ટોટલ 27 જેટલા ઘા મારી અને એને મરેલો સમજી અને છોડી અને ચાલ્યા ગયેલા હતા. એમાં એપીસી કલમ 307 મુજબનો ગુનો દાખલ થયેલો હતો અને ઈજા પામનારને દવાખાને સારવાર માટે મોકલી આપેલા હતા. અત્યારે હાલ એ અમદાવાદ ખાતે સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. આ આરોપીને પકડવા માટે અમારા ડીજી સાહેબની કોન્ફરન્સ ચાલુ હતી અને દરમિયાન સ્ટેટ કંટ્રોલથી અને તમામ જગ્યાએ જે વિડીયો વાયરલ થયો હતો એના આધારે અમને માહિતી મળતા તાત્કાલિક આ જગ્યાએ જઈ અને અમારા એસપી સાહેબ અને અમારા ડીઆઈજી સાહેબે તાત્કાલિક લગભગ ટોટલ અમે 8 જેટલી ટીમો બનાવી હતી. એમાં અમારા એલસીબી રાજકોટ રૂરલ, અમારી ડીવાયએસપી કચેરી, અમારા સ્થાનિક પોલીસ, પાટણમાં પીએસઆઈ, ભાયાવદર પીએસઆઈ વગેરેની ટીમો બનાવી અને રાજકોટ ગ્રામ્યની ટીમ તરીકે આ બનાવોને સિરિયસતાથી લઈ અને આરોપીઓને પીછો કરેલો. એ આ ગુનાના અનુસંધાનમાં જે આરોપીઓ છે એ ભાગી અને કેશોદ ખાતે ઈસરા ગામે ગયેલા ત્યાં એને જે મદદ કરનાર બે આરોપીઓના વિરુદ્ધમાં અમે અલાયદા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવેલો અને ત્યારબાદ આ આરોપીઓના મોબાઈલ સ્વિચ ઓફ થઈ જતા એ લોકોના લોકેશન આધારે અમને આગળ વધી શકતા નહોતા. પરંતુ અમારા પોતાના અંગત બાતમીદારો અને ટેકનિકલ સર્વેલન્સથી આરોપીઓને નવસારી બાજુથી એ લોકોને પકડી અને આજરોજ અમે એમના વિરુદ્ધમાં ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આરોપીઓએ મારી નાખવાના ઈરાદાથી જ મારેલું હતું અને મરી ગયેલો સમજી અને એના છોડી અને નીકળી ગયેલા હતા. અત્યારે અમારા આરોપીઓના કપડાં કબજે કરેલા છે અને એનું ગુનામાં વપરાયેલ મોટરસાયકલ, હથિયાર વગેરે કબજે કરવાની તજવીજ ચાલુ છે. આરોપીઓએ જે કોઈ વિડીયો વાયરલ થયા છે એની અંદર જે કોઈ દેખાય છે એ તમામ શાહેદોને સાક્ષી તરીકે રાખી આગળની કાર્યવાહી ચાલુ છે.